સ્તરીય વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતમાં પાઠ 9 આમ્લમૂળ દ્રાક્ષાફળ કે દ્રાક્ષ ખાતી છે આ વાર્તા તમે જ્યારે નાના હતા ત્યારે સાંભળેલી છે આ વાર્તામાં એક શિયાળ વનમાં રહે છે અને એને ખૂબ ભૂખ લાગી છે ત્યારે તે ખોરાકની શોધમાં આમતેમ ફરે છે અને તેને ખોરાક મળે છે દ્રાક્ષ તો આ દ્રાક્ષના વેલા ખૂબ ઊંચા છે તો એ દ્રાક્ષ મેળવવા માટે ખૂબ કૂદકા મારે છે પરંતુ એને દ્રાક્ષ મળતી નથી તો છેવટે થાકી જાય છે અને કહે છે કે દ્રાક્ષ તો ખાધી છે હવે આ વાર્તાને આપણે સંસ્કૃતમાં સમજવાની છે એક શૃંગાલ હવે શૃંગાલ એટલે શિયાળ થાય બરોબર સંસ્કૃતમાં શિયાળને શૃંગાલ કહેવાય એક શૃંગાલ એક શિયાળ છે એક શૃંગાલ વનમ ગચ્છતિ એક શિયાળ વનમાં જાય છે સહ વનમ ગચ્છતિ તે વનમાં જાય છે પીપાસા તસ્ય બુભુક્ષા પીપાસા એટલે તરસ તેને તરસ લાગે છે અને બુભુક્ષા એટલે ભૂખ લાગે છે ને તરસ ને ભૂખ બંને લાગે છે પીપાસયા બુભુક્ષયા વનમ ગચ્છતિ તરસ પીપાસયા એટલે તરસ ને લીધે બુભુક્ષ એટલે ભૂખ ને લીધે વનમ ગચ્છતિ તે વનમાં જાય છે સહ વનમ ગચ્છતિ તે વનમાં જાય છે ઇતિ ગચ્છતિ કિંચ કરોતિ કિંચ કરોતિ તે શું કરે છે શું કરે છે જુઓ તો વામત પશ્યતિ દક્ષિણત પશ્યતિ બરોબર આ બાજુ જુએ છે આમ જુએ છે વામત એટલે જમણી બાજુ વામતનો અર્થ શું થાય જમણી બાજુ દક્ષિણત એટલે ડાબી બાજુ બરોબર અગ્રત એટલે આગળ જુએ છે પૃષ્ઠત એટલે પાછળ જુએ છે ખોરાકની શોધ કરે છે જમણી બાજુ જુએ છે ડાબી બાજુ જુએ છે આગળ જુએ છે પાછળ જુએ છે પૃષ્ઠત એટલે પાછળ બરોબર તમે આ સમજ્યા છો બરોબર છઠ્ઠા ધોરણમાં હતા ત્યારે દક્ષિણ પાદમે પાઠમાં જમણો ડાબો શીખ્યા હતા બરોબર વામમ પાદમ બરોબર દક્ષિણ પાદમ એ બધું શીખ્યા હતા તો વામત પશ્યતિ એટલે જમણી બાજુ જુએ છે દક્ષિણ એટલે ડાબી બાજુ જુએ છે અગ્રત પશ્યતિ એટલે આગળ જુએ છે પૃષ્ઠત પશ્યતિ એટલે પાછળ જુએ છે શ્વેદઃ જાયતે ઉષા જાયતે તેને શ્વેદ એટલે પરસેવો પરસેવો થાય છે ઉષા જાયતે બરોબર એ સેવે ઉષા એટલે તરસ તેને પરસેવો થાય છે તરસ લાગે છે ઇતિ ગચ્છતિ તે આ બાજુ જાય છે કિંમતે ન લભતે તેને કોઈ જ મળતું નથી તત ગચ્છતિ તેને હજી કશું પણ મળતું નથી કિંમતે ન લભતે તેને કાંઈ જ મળતું કશું જ મળતું નથી તે પેલી બાજુ જાય છે તત ગચ્છતિ એટલે તે પેલી બાજુ જાય છે કિંમતે ન લભતે એટલે તેને કાંઈ જ મળતું નથી ઇતિ ગચ્છતિ એટલે તે આ બાજુ જાય છે કિંમતે ન લભતે એટલે તેને કાંઈ મળતું નથી ચાલો આપણે આજે સમજ્યા એ લખીને સમજીએ જુઓ એક શૃંગાલ એક શૃંગાલ એટલે એક શિયાળ છે એક શિયાળ છે બરાબર જરા જો એક શૃંગાલ વનમ ગચ્છતિ એક શૃંગાલ વનમ ગચ્છતિ એક શિયાળ
જાય છે. બરાબર ધ્યાન આપજો. સહ વનમ ગચ્છતિ, તે વનમાં જાય છે. સહ તે સહ વનમ ગચ્છતિ, તે વનમાં જાય છે. બરાબર. પિપાસા તસ્ય બુભુક્ષા, પિપાસા એટલે તરસ, પિપાસા તસ્ય એટલે તેને, તસ્ય નો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો, તેને, બુભુક્ષા એટલે ભૂખ. યાદ રાખજો આ બે શબ્દો, આ પાઠમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ શબ્દો છે આ પિપાસ અને બુભુક્ષા. બરોબર. પિપાસા એટલે તરસ, તેને તરસ અને ભૂખ લાગી છે. તસ્ય એટલે તેને, પિપાસા એટલે તરસ અને ભૂખ લાગી છે. ભૂખ એટલે ભૂખ છે. બરોબર. પિપાશયા બુભુક્ષયા વનમ ગચ્છતિ, તરસને લીધે અને ભૂખને લીધે તે ક્યાં જાય છે, વનમાં જાય છે. શા કારણે તે વનમાં જાય છે, કે શૃંગાલઃ કુત્ર ગચ્છતિ, તો શૃંગાલઃ વનમ ગચ્છતિ. બરાબર. ચાલો લખીએ, પિપાશયા બુભુક્ષયા વનમ ગચ્છતિ લખી દેવાનું છે. લખી લો વિદ્યાર્થી મિત્રો, પિપાશયા, પિપાશયા મેં જેવી રીતે લખ્યું છે એ જ રીતે લખવાનું છે. બુભુક્ષયા વનમ ગચ્છતિ. ચાલો ભાષાંતર લખીએ આનું. લખવાનું છે સીડબ્લ્યુડી નોટમાં, નવો પાઠ નવા પાને, એક એક વિધિનું ભાષાંતર. બરોબર. તરસ અને ભૂખને લીધે વનમાં જાય છે. સહ વનમ ગચ્છતિ, તે વનમાં જાય છે. લખવાનું છે સીડબ્લ્યુ ની નોટમાં બધાએ. બરોબર. સહ વનમ ગચ્છતિ, સહ વનમ ગચ્છતિ. હા, સંસ્કૃત ની સીડબ્લ્યુ ની નોટમાં લખવાનું છે. સ્વાધ્યાય પછી લખવાનું, પહેલાં આ રીતે ભાષાંતર લખવાનું. બરોબર. ચાલો લખો, સમય કે તે વનમાં જાય છે. સેના લીધે જાય છે, પિપાશયા અને બુભુક્ષયા ને લીધે. બરોબર. કિંચ કરોતિ, સહ કિંચ કરોતિ, અને તે શું કરે છે, શું કરે છે. લખીએ, કિંચ કરોતિ, સહ કિંચ કરોતિ. સહ એટલે તે, તે શું કરે છે અને તે શું કરે છે. હવે તે શું કરે,
છે શુભાલહ વામક પશ્યતિ દક્ષિણક પશ્યતિ જમણે જુએ છે ડાબે જુએ છે અગ્રત પશ્યતિ પૃચ્છક પશ્યતિ આગળ જુએ છે પાછળ જુએ છે બરોબર શ્વેત જાયતે તૃષા જાય છે જાયતે તેને પરસેવો થાય છે શ્વેત એટલે પરસેવો જાયતે કે થાય છે અને તેને તૃષા જાય છે કે તરસ લાગે છે ચાલો લખી લો વિદ્યાર્થી મિત્રો આ લખાઈ ગયું હશે ચાલો મેલી લખાઈ ગઈ હશે હવે આગળ લખીએ વામક પશ્યતિ દક્ષિણક પશ્યતિ વામતઃ પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ હવે વાસંતર લખીએ ડાબે જુએ છે જમણે જુએ છે બરોબર અને તે જમણે જુએ છે ડાબે જુએ છે તે જમણે જુએ છે ડાબે જુએ છે બરોબર આગળ અગ્રત પશ્યતિ અગ્રતઃ પશ્યતિ આગળ જુએ છે પૃષ્ઠતઃ પશ્યતિ પાછળ જુએ છે પૃષ્ઠતઃ પશ્યતિ આગળ જુએ છે પાછળ જુએ છે આગળ જુએ છે પાછળ જુએ છે હવે ખોરાકની શોધ કરે છે તો તે શું કરે છે એ લખવાનું છે સંસ્કૃતમાં બરોબર વામં પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ અગ્રત પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ બરોબર પશ્યતિ આ ક્રિયાપદ છે પશ્યતિનો અર્થ થાય જોવું બરોબર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો પશ્યતિ એટલે જોવું આ ક્રિયાપદ છે ને અગ્રત એટલે આગળ પૃષ્ઠતઃ એટલે પાછળ દક્ષિણત એટલે ડાબે અને વામત એટલે જમણો આપણો જમણો હાથ તો વામમ હસ્તમ ડાબો હાથ તો દક્ષિણત હસ્તમ પ એ રીતે જમણો પ તો વામમ પાદમ અને ડાબો પ તો દક્ષિણતઃ પાદમ દક્ષિણત પાદમ ચાલો લખી લો વિદ્યાર્થી મિત્રો નથી કિમપી ન લભતે કિમપી એટલે કાંઈ પણ
किमपी नो अर्थ थाय काई पण किमपी न लभते काई पण मळतु नथी काई पण मळतु नथी हवे शुं थाय छे जुओ तत्वं गच्छति ते पेली बाजू जाय छे बराबर तथा गच्छति तथा गच्छति ते जाय छे पछीथी ते जाय छे तथा એટલે पछीथी पण થાય बराबर હવે જુઓ તો આગળ શું થાય છે કિમપી ન લભતે તેને કશું પણ મળતું નથી કિમપી ન લભતે ન લભતે તેને કાંઈ મળતું શ્રાદ્ધ જાયતે ખિન્ન જાયતે તે શ્રાદ્ધ શ્રાદ્ધ હોય એટલે થાકી જાય છે ખિન્ન એટલે ગુસ્સે થવું તે થાકી જાય છે સોરી ખિન્ન એટલે દુઃખી તે થાકી જાય છે અને દુઃખી થઈ જાય છે કે મને કાંઈ મળ્યું નહીં ખાવા પણ અને પીવા પણ હવે શું કહે છે કિંચ પશ્યતિ સકિંચ પશ્યતિ પશ્યતિ તે શું જુએ છે તે શું જુએ છે પશ્યતિ દ્રાક્ષાફલમ તે દ્રાક્ષના ફળને જુએ છે કે દ્રાક્ષ જુએ છે દ્રાક્ષાફલમનો અર્થ થાય દ્રાક્ષ તે શું જુએ છે દ્રાક્ષ જો અકડીને ભૂખ લાગી હોય અને પછી આપણને સામે ગમે તે ખોરાક આપે તો આપણને ભાવે બરાબર ઊંઘ જુએ તૂટી ખાટલી અને ભૂખ ના જુએ સૂકી રોટલી બરાબર ત્રણ દિવસની રોટલી હોય ને તો આપણે ખાઈ જઈએ કારણ કે એવી કકડીને ભૂખ લાગી હોય એવું આ શિયાળને થયું છે હવે એ આમ તો ફરે છે પણ એને કાંઈ મળતું નથી હવે તે શું કરે છે કિંચ પશ્યતિ અને તે જુએ છે કિંચ પશ્યતિ જુએ છે દ્રાક્ષ દ્રાક્ષાફલમ પશ્યતિ દ્રાક્ષને જુએ છે સહ પશ્યતિ દ્રાક્ષાફલમ તે દ્રાક્ષને જુએ છે ઉપરી ઉપરી લચાસુ દ્રાક્ષ કેવી છે ઉપરી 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 એટલે ઉપર ઉપર લતાસુ લતાસુનો અર્થ થાય વેલ બરોબર અને તે વેલા ઉપર ઉપરની ઉપર છે દ્રાક્ષ છે ખરી પણ વેલા ઉપર ઊંચે છે ઉપરની ઉપર છે ઉપરી ઉપરી એટલે ઉપર ઉપર છે બરોબર દ્રશ્યતે સહ તત્ફલમ બરોબર દ્રશ્યતે ને દેખાય છે તે પર ફલમ તત્ફ તે ફલમ કે ફળ દ્રશ્યતે એટલે દેખાય છે તેને તે ફળ દેખાય છે હવે શું કરે છે જુઓ બરોબર હવે આપણે આ જે ભાષાંતર સમજ્યા વિદ્યાર્થી મિત્રો એ ભાષાંતર તમારે સીડબ્લ્યુડી નોટમાં લખવાનું છે આગળના વિડીયોમાં આપણે ફરીથી આ પાઠને અહીંયાથી ભાષાંતર કરી અને સમજીશું